દર્શકો, તમારી સમક્ષ હર્ષા ગુંડલા બેલ્ઝો ટીવી તરફથી હાજર છે. આજે મારી પાસે તમારું મનગમતું અને તમારે લાયક એક ખૂબ સુંદર કૃતિ છે એમ જ કહીશું, કારણ કે મને મારી કૃતિને કાવ્ય કહેવું કે ગઝલ કહેવું હજી યોગ્ય નથી લાગતું. તો શરૂઆત છે. શીર્ષક આપું છું હું, જાણું છું તું મને જ યાદ કરે છે. શીર્ષક છે જાણું છું તું મને જ યાદ કરે છે. તારી આંખોના ખૂણામાં અટકેલા અશ્રુમાં, તારા ગાલ પર સરકતી અશ્રુધારામાં, તને આવતી હર એડકીને અંતરાસમાં, જાણું છું તું મને જ યાદ કરે છે. સાંભળજો. તારી આંખોના ખૂણામાં અટકેલા અશ્રુમાં, તારા ગાલ પર સરકતી અશ્રુધારામાં, તને આવતી હર એક એડકી અને અંતરાસમાં, જાણું છું તું મને જ યાદ કરે છે. હર એક પેરા તમે જુઓ તો બહુત સુંદર રીતે મેં આવકાર્યો છે. તો નેક્સ્ટ પેરા છે. તારા રૂમાલમાં મારેલી હર ગાંઠમાં, તારી હથેળીમાં રહેલી હર રેખામાં, તારા સંભાળીને ચલાતા હર પગલામાં, જાણું છું તું મને જ યાદ કરે છે. નદી કિનારે બેસીને રેતી સાથે રમતા રમતા, સમુદ્રના આવતા હર નાના મોટા મોજામાં, ફરીથી ધ્યાન આપો. નદી કિનારે બેસીને રેતી સાથે રમતા રમતા, સમુદ્રના આવતા હર નાના મોટા મોજામાં, અને ત્યારબાદ છે વૃક્ષની સામે જોતા ને ફળોને નિહાળતા, જાણું છું તું મને જ યાદ કરે છે. કેટલીય વાર તું આંખો બંધ કરી દે છે, કેટલીય વાર તું એકીટશે જોયા કરે છે, અને કેટલીય વાર તું ભાન પણ ભૂલી જાય છે. ફરીથી સાંભળજો. કેટલીય વાર તું આંખો બંધ કરી દે છે, કેટલીય વાર તું એકીટશે જોયા કરે છે, અને કેટલીય વાર તું ભાન ભૂલી જાય છે. જાણું છું તું મને જ યાદ કરે છે. ત્યારબાદ કહે છે કે ઓફિસના કામોમાં તારું દિલ નથી લાગતું. શું કહે છે? પ્રેમી પ્રેમિકાને કહે છે ઓફિસના કામોમાં તારું ધ્યાન, તારું દિલ નથી લાગતું. લંચ ટાઈમે તને જમવાનું મન નથી થતું. સહેલીની સાથે હોવા છતાં તારું ધ્યાન નથી હોતું. ઓફિસના કામોમાં તારું દિલ નથી લાગતું. લંચ ટાઈમે જમવાનું તને નથી ભાવતું. સહેલીની સાથે હોવા છતાં તારું ધ્યાન નથી હોતું. કારણ છે જાણું છું તું મને જ યાદ કરે છે. તારી તરફ તું જોતી નથી. રસ્તાના રાહ તને યાદ નથી. કેટલીય વાર તું ચપ્પલ વગર જ ચાલવા માંડે છે. જાણું છું તું મને જ યાદ કરે છે. ત્યારબાદની જે પંક્તિઓ છે તે તમને ખરેખર અત્યંત
યાદ રહી જાય તેવી પંક્તિઓ છે. હથેળીઓ તું મસળી નાખે છે, વિચારોમાં ખોવાઈ જાય છે, પાનખરને માણી લે છે, ઝરણા સાથે ઝઘડી લે છે, સુગંધી ફૂલોના બગીચાને ઓળંગી જાય છે. જાણું છું તું મને જ યાદ કરે છે. ફરીથી સંભળાવું છું. તારી તરફ તું જોતી નથી, રસ્તાની રાહ તને ખબર નથી. કેટલી વાર તું વગર ચપ્પલે જ ચાલી નીકળે છે. જાણું છું તું મને જ યાદ કરે છે. હથેળીઓ મસળી નાખે છે, વિચારોમાં ખોવાઈ જાય છે, પાનખરને માણી લે છે, ઝરણા સાથે ઝઘડી લે છે, સુગંધી ફૂલોના બગીચાને ઓળંગી લે છે. જાણું છું તું મને જ યાદ કરે છે. છેવટે પ્રિયકર તેને સવાલોના જવાબ આપે છે. પણ વાલી, હું તો દૂર ગયો જ નથી. અંધારાના પડછાયા થકી છું, દિવસના અજવાળા થકી છું, અને મધરાત્રિના સપના થકી છું. કારણ જાણું છું તું મને જ યાદ કરે છે. અંતિમ પંક્તિઓ ફરીથી દોહરાવું છું. પ્રિયકર જવાબ આપે છે, પણ વાલી, હું તો દૂર ગયો જ નથી. અંધારાના પડછાયા થકી છું, દિવસના અજવાળા થકી છું, અને મધરાત્રિના સપના થકી છું. કારણ હું જાણું છું તું મને જ યાદ કરે છે.